નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 16 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર. સોફ કચ્છ પાવર બાય ઓપલ ઇલેક્ટ્રોનિક્સ, એલજી બેસ્ટ શોપ, વિજયનગર રોડ, ભુજ, રામબાગ રોડ, આદિપુર. પાવર બાય કેસી જ્વેલર્સ, લેટેસ્ટ ફેશન ડિઝાઇન ના ઓર્નામેન્ટ નો વિશ્વાસ પાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ. ન્યૂઝ ઓફ કચ્છ ના સમાચાર ભૂમિ કેબલ ઉપર 402 નંબર ની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. આજે ભુજ અમદાવાદ નમો ભારત રેપિડ રેલ સેવાનો વિધિવત પ્રારંભ થયો. જુઓ ખાસ અહેવાલ. રેલવે મંત્રાલયે હવે આ વંદે મેટ્રોનું નવું નામ નમો ભારત રેપિડ રેલ રાખ્યું છે. ભુજથી અમદાવાદ સુધી આ ટ્રેનને પ્રવાસીઓએ ખૂબ નિહાળી હતી અને સેલ્ફીઓ લીધી હતી, અને અનેક લોકો ગાંધીધામ, ભચાઉ અને અમદાવાદ સુધી પ્રવાસમાં આ ટ્રેનમાં જોડાયા હતા. આવતીકાલ 17મીથી વિધિવત રીતે ટ્રેનની નિયમિત સેવાનો પ્રારંભ થશે. ભુજ અમદાવાદ વચ્ચેના 359 કિલોમીટરના પ્રવાસની ટિકિટનો દર 455 રૂપિયા આસપાસ રહેશે. મિનિમમ 30 રૂપિયા ભાડું રહેશે અને 6.25 કલાકમાં પ્રવાસ પૂર્ણ થશે. 12 કોચમાં 1150 પ્રવાસીઓની બેઠક વ્યવસ્થા છે. 2 ટ્રેનો વચ્ચેની સામસામી ટક્કર ટાળતી કવચ સિસ્ટમ, ફાયર ડિટેક્શન સિસ્ટમ, ઇમરજન્સીમાં લોકો પાયલટ સાથે ટોકબેક સિસ્ટમ સહિતની વિવિધ સુવિધાથી સજ્જ સંપૂર્ણ એર કન્ડિશન્ડ ટ્રેનમાં સેમી પરમેનન્ટ કપલર તથા એડવાન્સ બ્રેકિંગ સિસ્ટમથી યાત્રીઓનો પ્રવાસ એકદમ જર્કી ફ્રી અને સ્મૂધ બની રહેશે, તેમ રેલવે મંત્રાલયે જણાવ્યું છે. આજે ભુજ રેલવે સ્ટેશને માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો અને આ ટ્રેનનું નામ નમો ભારત રેપિડ રેલ રાખવામાં આવ્યું છે. આજે ભુજ મધ્યે રેલવેના અધિકારીઓની ઉપસ્થિતિ તેમજ સાંસદ વિનોદભાઈ ચાવડા, ભુજ અબડાસાના માંડવી મુંદ્રાના સાંસદની તથા બીજેપીના જિલ્લા પ્રમુખની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરાયું હતું. રેલવે તરફથી ARM RC ધાનિયા, ACM આફિસ ખાન, ભુજ રેલવે સ્ટેશન માસ્તર રાજીવ કુમાર ઉપસ્થિત રહ્યા હતા. પ્રથમ વખત આજે આ ટ્રેનમાં સફર કરતા અને ટ્રેનને જોવા આવનાર નાગરિકોએ પ્રતિભાવમાં જણાવ્યું કે આજે કેવું લાગે છે તમે આ વંદે ભારત ટ્રેન જોઈ? હા સર, જોઈ, બહુ સરસ લાગે છે. શું શું આમાં તમને મજા આવી? શેમાં મજા આવી? બેસવાની વ્યવસ્થા બહુ જ સરસ છે. હેન્ડીકેપ પેસેન્જર માટે એક અલગથી વ્યવસ્થા, એ પણ બહુ જ સરસ છે. સ્વચ્છતાને લઈને પણ એ વન ગ્રેટ છે. આપણી પણ ડ્યુટી છે કે આવીને આવી સ્વચ્છતા આપણે આગળ જતા રાખીએ. સારું લાગે છે ટ્રેન જોઈને. પહેલી વખત આવી છું આ ટ્રેન માટે. ના, હું તો અહીંયા આગળ સુધી જઈશ. આ ટ્રેન બહુ જ સરસ છે અને આપણા ભુજવાસીઓ, ખાસ તો કચ્છવાસીઓને આ એક મોટામાં મોટી ભેટ છે. અને વધારામાં આ ભારતની પહેલી વંદે મેટ્રો ટ્રેન જે કચ્છથી શરૂ થાય છે, ભુજથી શરૂ થાય છે, એ અદ્ભુત છે. આ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ થાય છે, વંદે ભારત ચાલુ થઈ પછી બહુ ખુશી થાય છે. ખૂબ ખૂબ શુભેચ્છા આખા દેશને અને ખાસ તો નરેન્દ્રભાઈ મોદીને. સ્વાભાવિક રીતે આજે કચ્છની પ્રજાની સાથે અમે ભુજના લોકો પણ બહુ આનંદની લાગણી વ્યક્ત કરી છે કે એક સુંદર રેલવે સ્ટેશને એક અદ્યતન સુવિધાની સાથે આજે ટ્રેન શરૂ થઈ. અદ્ભુત છે અને કચ્છને આપણે બ્રોડગેજ એક સમય એવો તો નથી મળતી અને જ્યારે ઇન્ડિયાની પણ પહેલી મેટ્રો ટ્રેન આપણે મળી છે. સાંસદ વિનોદભાઈ ચાવડાએ કહ્યું કે હાઈ સ્પીડ નમો ભારત રેપિડ ટ્રેન આજે આપણને જ્યારે કચ્છને મળી છે અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ થોડી જ વારમાં એનો શુભારંભ કરાવશે, ત્યારે કચ્છની જનતા વતી, સૌ પ્રવાસીઓ વતી હું દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, રેલમંત્રી શ્રી અને સૌનો હું આભાર વ્યક્ત કરું છું. આ ટ્રેન ટેકનોલોજી સાથે સજ્જ છે. 5 કલાકમાં અમદાવાદથી ભુજ અને ભુજથી અમદાવાદનું અંતર કાપશે. આપણે આ ટ્રેનના માધ્યમથી આપણી જે પ્રવાસની સુવિધા જે છે એ ખૂબ જ આનંદદાયક થવાની છે, ઝડપી થવાની છે.
આ ટ્રેનના માધ્યમથી તમે મુંબઈ પણ સરળતાથી જઈ શકશો કલાકોમાં, કારણ કે 10 વાગે આ ટ્રેન પહોંચ્યા પછી ત્યાંથી વંદે ભારત ટ્રેન પકડીને તમે મુંબઈ પહોંચી શકશો, રાત્રિના 8 વાગ્યા સુધીમાં પહોંચી જશો એવી પણ સુવિધા છે. અન્ય એર કનેક્ટિવિટી, રેલ કનેક્ટિવિટીની સેવા ઉપયોગી થવાની છે, ત્યારે ખૂબ જ આપણા માટે એક ઐતિહાસિક અને આનંદની વાત છે. तीसरी बार देश के प्रधानमंत्री बनकर समग्र विश्व में भारत का नाम रोशन करने वाले कर्मी मोदी और विकसित भारत के स्वप्न को साकार करने के लिए सदैव प्रयत्नशील, ऐसे हमारे आदरणीय सम्माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी को आगे कार्यों की गड़गड़ाहट और जय घोष के साथ उनके ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે, જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ. આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ. મેલેરિયાનો લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્ર માં જઈને મફત માં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.